સુરતમાં હાલ ગુનાખોરી વધી રહી છે ત્યારે લોકોની જાન માલની સુરક્ષા માટે સુરત પોલીસ સીસીટીવી લગાડવાની શરૂઆત કરેલી છે. આ કામગીરીમાં 5 ધારાસભ્યોએ પોતાની ગ્રાન્ટમાંથી 3.55 કરોડ ફાળવી દીધા છે. 6 કરોડની રકમથી વધુના 120 સીસીટીવી કેમેરા લગાવનાર હોય હાલ 50% જેટલી કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. શહેરજનોની જાનમાલની સુરક્ષા માટે સુરતના 5 ધારાસભ્યોએ પોતાની ગ્રાન્ટમાંથી 3.55 કરોડ, અન્ય દાતાઓ પાસેથી મળી 6 કરોડ રકમની વધુ 120 સીસીટીવી કેમેરા વિવિધ વિસ્તારોમાં લગાડવામાં આવશે. સીસીટીવી કેમેરાઓ મુખ્યત્વે ડિંડોલી, લિંબાયત, પાંડેસરા, ઉધના, કાપોદ્રા, વરાછા, લંબે હનુમાન રોડ, બોમ્બે માર્કેટ, ઝાપા બજાર જેવા વિસ્તારોમાં લગાડવામાં આવશે. હાલમાં 120 કેમેરામાંથી 60 કેમેરા 3 ધારાસભ્યોના વિસ્તારોમાં લગાડી દેવાયા છે. ટૂંકમાં સીસીટીવી કેમેરા લાગી જશે, પછી માર્કેટ વિસ્તારમાં ખાસ કરીને ચોરી અને લૂંટફાટ જેવા ગુનાઓ પર શહેર પોલીસ બાજ નજર રાખી શકશે. આવનારા દિવસોમાં શહેરમાં ટોટલ 734 કેમેરા લાગી જશે. વર્ષ 2015માં 500 સીસીટીવી લગાડવામાં આવ્યા હતા. ઓટોમેટિક નંબર રીડિંગના 64 કેમેરા મુકાયા છે. ઉપરાંત સ્પીડ કેમેરા તેમજ ચહેરાની ઓળખ થઈ શકે તેવા સિસ્ટમવાળા કેમેરા પોલીસે લગાડ્યા છે. હવે પાછા બીજા 120 કેમેરા ટૂંક સમયમાં લાગી જશે, એટલે શહેરમાં ટોટલ 734 કેમેરા થશે. 120 સીસીટીવી કેમેરા પૈકી 98 કેમેરા ફિક્સ કેમેરા ડે નાઇટ 2MP ઇઝરાયલ કંપનીના છે. સુરત પોલીસ કમિશનર અજય તોમરે જણાવ્યું હતું કે ટેક્સટાઇલ એસોસિએશનવાળાને પોતાના વિસ્તારમાં કેમેરા લગાડવા બાબતે વાત કરી છે. એવી જ રીતે આંગળિયાવાળાઓએ પણ વાત કરવાના છીએ, કેમ કે આ તો એમની સુરક્ષા માટે છે. આ ખાસ સિટીમાં જેટલા વધારે સીસીટીવી કેમેરા રહેશે એટલો જ ફાયદો થશે. સરકારના વિશ્વાસ પ્રોજેક્ટ મારફતે કેમેરા જાળવણી કરાવવા વિચારણા કરાશે. સુરતના 5 ધારાસભ્યો જેમાં પ્રવીણ ઘોઘારી 1 કરોડ, વિવેક પટેલ 80 લાખ, અરવિંદ રાણાએ 80 લાખ, કિશોર કાનાણીએ 50 લાખ, સંગીતા પાટીલ 45 લાખ ગ્રાન્ટ સીસીટીવી માટે ફાળવી હતી. બ્યુરો રિપોર્ટ, SN ન્યૂઝ, સુરત.